જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. વૈષ્ણવો, 84 વૈષ્ણવોની વાર્તા છે, એમાં 38માં વૈષ્ણવ એમની વાર્તા કહીએ છીએ. વાર્તા પણ 38મી છે. વાસુદેવદાસ છકડા અને સિંહનદના તેઓ રહેવાસી છે, એમની વાર્તા કહીએ છીએ. તો એક વખત એવું બને છે વૈષ્ણવો કે શ્રી મહાપ્રભુજીના મોટા પુત્ર છે શ્રી ગોપીનાથજી, એ અડેલથી આગ્રા પધાર્યા છે. અને ત્યારે આગ્રાના વૈષ્ણવોએ એમને 100 મોહર ભેટ કરી. અને પછી આપ છે આગ્રાથી ગિરિરાજ પર જ્યાં શ્રીનાથજી બિરાજ્યા છે ત્યાં પધાર્યા છે. અને સાથેના વૈષ્ણવને એવું પૂછ્યું કે કોઈ એવું છે કે જે આ મને ભેટ આપી છે, આ મોહરો એ સુરક્ષિત રીતે અમારા ઘેર અડેલ છે એ ગુસાઈજીને પહોંચાડી દે. ત્યારે વાસુદેવદાસ છે એમણે કહ્યું કે મહારાજ, હું જઈને આપી આવીશ. એટલે બધી જ જે મોહર હતી એ પોતે વાસુદેવદાસ છે એમણે છે એ લીધી છે. અને વાસુદેવદાસ છકડાને છે એ આપી એટલે તેમણે 1 લાખનો ગોળો બનાવ્યો. લાખનો ગોળો બનાવ્યો, એની અંદર છે બધી આ મોહરો મૂકી દીધી. અને પછી પોતે છે આપશ્રી આજ્ઞા લઈ અને ત્યાંથી નીકળ્યા છે. લાખનો ગોળો એવો બનાવ્યો છે કે જાણે શાલિગ્રામ હોય એના જેવો ગોળો બનાવ્યો અને બધી મોહરો એમાં મૂકી દીધી. અને માર્ગમાં છે એ ઘોડાની પૂજા કરતા કરતા તેઓ ચાલ્યા જાય છે. અને બધાને એવું થાય છે કે જાણે તેઓ શાલિગ્રામની છે એ સેવા પૂજા કરે છે, કોઈ વૈરાગી લાગે છે. એટલે કોઈ છે એના તરફ વધારે કોઈ જોવે નહીં. અને આમ કરતાં તેઓ થોડાક સમયની અંદર જ અડેલ પહોંચે છે. અડેલ પહોંચી અને શ્રી ગુસાઈજીને તેઓ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે ગોપીનાથજીએ આ મોહરો છે એ મોકલાવી છે. અને એ પહેલાં એમને આ ગોળો છે એ ભાંગી નાખ્યો છે અને મોહરો છે એ બધી કાઢી લીધી. અને આ મોહરો છે એ ગુસાઈજીને આપી છે. અને પછી સાથે જે ગોપીનાથજીએ પત્ર મોકલ્યો હતો એ પણ આપ્યો છે. ગુસાઈજીએ પત્ર છે એ વાંચ્યો છે, ખૂબ પ્રસન્ન થયા છે અને આ મોહરો પણ બધી સ્વીકારી છે. ત્યારે વાસુદેવદાસ છકડાને તેઓ છે એ પ્રસાદ લેવા માટે કહે છે. અને પછી કહે છે કે અમને વળતો જવાબ છે એ મોહરવાળો છે એ લખી આપજો કે તમને આ મોહર છે એ મળી ગઈ છે. એટલે ગુસાઈજીએ છે વળતો પત્ર લખ્યો છે ગોપીનાથજીને અને કહ્યું છે કે વાસુદેવદાસ સાથે તમે જે મોહરો મોકલી છે 100 એ બધી મળી ગઈ છે. અને આ જ પ્રકારે તમે પ્રસન્નતાના પત્રો છે એ લખતા રહેજો. આમ કરીને વાસુદેવદાસ છે છકડા છે ત્યાંથી વિદાય થયા. અને થોડાક સમયમાં જ તેઓ છે ગોપીનાથજી પાસે આવી પહોંચ્યા છે. અને ત્યારે ગોપીનાથજીને તેમણે પત્ર છે ગુસાઈજીએ આપ્યો છે એ આપ્યો. એટલે ગોપીનાથજીએ પત્ર છે એ વાંચ્યો ગુસાઈજીનો અને પછી પૂછ્યું કે તમે મોહરો છે અહીંથી કઈ રીતે લઈ ગયા હતા? તો કે અમે તો 1 લાખનો ગોળો બનાવ્યો હતો શાલિગ્રામ જેવો અને એની અંદર બધી મોહરો મૂકી દીધી હતી. અને પછી ગુસાઈજી પાસે જઈએ એ પહેલાં ગોળો છે એ ભાંગી નાખ્યો હતો અને એમાંથી મોહર કાઢી લીધી. તો કે આવું કર્યું છે એવું ક્યારેય આજ પછી કરતા નહીં, આવું આપણે ન કરાય. તો કે કેમ? તો કે શાલિગ્રામ છે એની તમે પૂજા કરતા હતા અને પછી તમે એને ભાંગ્યો તો એને ભંગાય? તો કે એમાં ક્યાં પ્રતિષ્ઠા કરેલી હતી? પ્રતિષ્ઠા ના કરી હોય તો શું થયું? એમાં સ્વરૂપ ભાવ તો થયો ને. એટલે આ પ્રકાર છે એ ક્યારેય કરવો નહીં. આ તો તમે છે ભગવદ કાર્ય કર્યું એટલે અપરાધ ન લાગ્યો, નહીતર એનો ખૂબ એવો અપરાધ છે એ લાગે. એમ છે એ ગોપીનાથજીએ એવું પૂછ્યું ત્યારે કીધું, સમજાવ્યું. ત્યારે વાસુદેવદાસ છકડા કહે છે કે અમારાથી ઘણી બધી ભૂલ થઈ છે પણ અમને ક્ષમા કરશો, આજ પછી આવું પછી ક્યારેય પણ કરીશું નહીં. તો ભગવત સ્વરૂપના બહાને છે એ પ્રપંચ કરીને મોહરો લઈ આમ ગયા અને ઘણો મોટો અપરાધ હતો પણ સેવાનું કાર્ય હતું એટલે અપરાધ ન લાગ્યો. વૈષ્ણવ, જો લૌકિક દ્રવ્ય છે એ આ રીતે લઈ જઈએ અને લૌકિક કામ માટે લઈ જઈએ તો અપરાધ થાય જ છે. માટે ભગવત સ્વરૂપના બહાને કોઈ પણ લૌકિક કાર્ય કરવું નહીં. અને આ વાસુદેવદાસ છે એ છકડા છે એ આ જ પ્રમાણે હવેથી કરે છે, એમની આજ્ઞાને અનુસરે છે. એક સમય શ્રી ગુસાઈજી છે એ મથુરામાં બિરાજતા હતા અને ત્યારે એક વખત શ્રી ઠાકોરજીને તેઓ શણગાર ધરી અને બહાર બેઠકમાં પધાર્યા. ત્યાં આપે આગ્રા જે એક સેવક રહે છે રૂપચંદન નંદા છે એને પત્ર લખ્યો અને એમાં એવું લખ્યું કે વસંતની સામગ્રી છે એ બધી અમારે જોઈએ છે એટલે એમની પાસે મંગાવડાવી. અને પોતે વાસુદેવદાસને કહ્યું
કે આ પત્ર છે એ તમે લઈ જાઓ, આટલી સામગ્રી લઈ અને તમે છે સંધ્યા સમયે આવજો. હવે ભંડારીને આજ્ઞા કરી કે મહાપ્રસાદનો એક ટોકરો છે એ ભરી આપો. એટલે ભંડારીએ મહાપ્રસાદ આપ્યો અને શ્રી ગુસાઈજીએ શું કર્યું, વાસુદેવદાસને એવી આજ્ઞા કરી કે તમે રસ્તે ચાલતા જજો અને પ્રસાદ છે એ લેતા જજો. પગની અંદર પગરખા પહેર્યા છે એની કોઈ વાતની તમારે ચિંતા કરવી નહીં. એ પ્રમાણે આજ્ઞા થઈ એટલે તરત જ છે એ શ્રી ગુસાઈજીને દંડવત કરીને તેઓ ચાલવા લાગ્યા. માર્ગમાં તેઓ છે પ્રસાદ ખાતા જાય છે અને ખાતા ખાતા તેઓ છે એ આગ્રા પહોંચ્યા છે. શહેર આવ્યું એટલે પ્રસાદ પણ થઈ રહ્યો એટલે એની જોડી છે એ બધી એને ખંખેરી નાખી અને રૂપચંદ નંદાને ઘેર તેઓ આવ્યા. અને આ વખતે તેઓ હાથ ધોઈ અને પ્રસાદ લઈ લીધો એટલે હાથ ધોઈ લેતા હતા અને તરત જ છે એ પત્ર આપ્યો એટલે પત્ર એમને માથે ચડાવ્યો રૂપચંદ નંદાએ અને વાંચ્યો છે પત્ર અને એમાં લખ્યું છે કે આ પ્રકારની સામગ્રી છે એ બધી મોકલાવાની છે. એટલે વાસુદેવદાસ આવ્યા છે એવી જાણ કરી બીજાને અને કહ્યું કે ભૂખ્યા થયા હશે એટલે જલ્દીથી તમે રસોઈ કરો. વાસુદેવદાસ કહ્યું કે અત્યારે તો મારે હવે ફરી પાછું જવું છે, પ્રસાદ લેવાનો કોઈ અવકાશ નથી, માટે તમે જલ્દી કરો એટલે મને સામગ્રી આપી દો. એટલે તરત રૂપચંદ નંદા છે એ વસ્ત્રો પહેર્યા છે અને એમની સાથે બજારે નીકળી ગયા છે. એના ભાઈને એવી આજ્ઞા કરી કે તમે જેટલો પણ મહાપ્રસાદ છે એ લઈ અને તરત જ છે એ છારસુ દરવાજે આવી જાજો, અમે આ બધી સામગ્રી ત્યાં સુધીમાં લઈ લઈએ. એટલે તેઓ બજારમાં ગયા, બધી સામગ્રી લઈ લીધી અને આ દરવાજે છારસુ દરવાજે આવ્યા ત્યાં એના ભાઈ છે એ મહાપ્રસાદ લઈને ઊભા હતા અને ઘણી બધી સામગ્રી હતી અને પ્રસાદ પણ હતો. એના આગ્રા ભાગમાં એ રાખવો પડે એટલા માટે જે કંઈ વસ્તુ હતી એ રૂપચંદ નંદાએ છે એના કટી ભાગમાં બાંધી દીધી વાસુદેવદાસને અને પ્રસાદ પણ આપ્યો. અને પછી બંને ભાઈઓ તો છે એ ઘરે આવ્યા અને વાસુદેવદાસ છે એ મથુરા આવ્યા છે. ત્રીજો પ્રહોર હતો અને જે વખતે ગુસાઈજી છે એ સ્નાન કરવા ઉઠ્યા હતા અને તે વખતે વાસુદેવદાસ છે એ સામગ્રી લઈને આવ્યા એટલે ગુસાઈજીએ પોતે જ એ એમના કડેથી આ બધી સામગ્રી છે એ છોડી છે અને વાસુદેવદાસનેથી આ સઘળી સામગ્રી લઈ અને કહ્યું કે તમારા માટે પ્રસાદની પાતળ ધરી છે એ તમે લઈ લ્યો. એટલે વાસુદેવદાસ છે એ દંડવત કરી વિશ્રાંત ઘાટ પર છે એ સ્નાન કરવા ગયા અને વાસુદેવદાસને ક્ષુધા એ મણ સવા મણ જેટલો આહાર છે એ કરતા વૈષ્ણવ અને તે પ્રમાણે એનું પરાક્રમ પણ એવું જ હતું. મથુરાથી તેઓ 2 જ પહોરમાં આગ્રા આવ્યા અને ગયા, એવા પરાક્રમી હતા. અને આવા પરાક્રમ છે એના એ કેવળ ને કેવળ માત્ર ભગવદ કૃપાથી છે, ગુરુ કૃપાનું આ બધું બળ હતું. અને શ્રી ગુસાઈજી છે ને તો નિત્ય શ્રી ઠાકોરજીની સેવા શણગાર કરી અને બહાર આવી અને ખવાસને કહેતા કે થેલી લઈને વિશ્રાંત જજે. પછી પોતે જન્મસ્થાનમાં છે દર્શન કરી વિશ્રાંત સ્થાન કરવા પધારતા, પછી ઘેર આવતા. આ પ્રમાણે છે આપ નિત્ય કરતા હતા. એક વખત મથુરિયા ચોબા છે એ સઘળાઓએ મળી અને શું કર્યું કે ત્યાંના કાજી હાકેમ છે એને ચુગલી કરી કે તમે આ જે ગોકુળના ગુસાઈ છે એમની પાસેથી આંતરી લાગો લેશો તો એમના સેવકો એવા છે કે તમને 2-4 હજાર રૂપિયા છે ને આપી દેશે. એટલે ત્યારે આ કાજી છે 200 હથિયાર બંધ માણસો સાથે આવીને ઊભો રહ્યો. એટલામાં શ્રી ગુસાઈજી છે કેશવરાયજીના દર્શન કરવા પધાર્યા. જ્યારે દર્શન કરી અને મંદિરની બહાર છે એ તેઓ આવી અને ઘોડા ઉપર સવાર થવા લાગ્યા ત્યારે કાજીએ કહ્યું કે હવે તમે ક્યાં જવાના છો? આ સાંભળીને વાસુદેવદાસજીએ કહ્યું કે આ લોકોની નજર તો મને બુરી દેખાય છે. પોતે કહ્યું કે એમાં તારું શું જાય છે? વાસુદેવદાસ છે આગળ આવીને જુએ છે તો એક મલેચ્છના હાથની અંદર ઢાલ અને તલવાર છે વૈષ્ણવ, અને તેના સામે જઈ અને એક થપ્પડ છે મારી. એટલે એક થપ્પડ મારી એટલે તરત જ તે પડી ગયો અને એના હાથમાંથી જે ઢાલ ને તલવાર હતું એ બધું છીનવી લીધું. હવે આ જોઈને એના સાથે આવેલા જે બીજા હતા ને 25 જણા એ તો બધા બી ગયા, હથિયારો નાખી અને એક રૂમમાં છે પુરાઈ ગયા અને બધા છે એ સંતાઈ ગયા. એટલે થોડાક આગળ છે ગુસાઈજી ઘોડા ઉપર સવાર થઈને દરવાજા આગળ ત્યાં પધાર્યા. એટલે વાસુદેવદાસે કહ્યું કે મહારાજ આપની આજ્ઞા હોય તો અહીંયા જે સગડા એકઠા થયા છે
એને દરવાજો તોડી અને સગડાને મારું. એટલે ગુસાઈજીએ કહે છે કે એ તારું શું લે છે તે તારે આવું કરવું, માટે જવા દે. અને પછી શ્રી ગુસાઈજી છે એ વિશ્રામ ઘાટ ઉપર છે એ સ્નાન કરવા પધાર્યા છે. અને બીજે દિવસે ફરીથી જ્યારે આપ જન્મસ્થાને પધાર્યા ત્યારે કાજીએ શું કહ્યું કે સઘળા મનુષ્યો સાથે આવીને એવી વિનંતી કરી કે મહારાજ, કાલે અમોએ તો કનૈયો અને ભીમ બંને દેખા. એટલે શ્રી ગુસાઈજીએ કહ્યું કે અમારો એક સેવક એવો જ છે, કાલે તમો જો કોઈ વધારે બોલ્યા હોત તો એકલો તમને બધાને સઘળાને મારી નાખત. એમના મનમાં એમ જ આવ્યું હતું, પણ અમોએ ના પાડી એટલે કાજીનું એ પ્રમાણે એને સમાધાન કર્યું અને ઘેર છે ને મોકલ્યા. તો શ્રી મહાપ્રભુજીના સેવકો છે એમાં પોતાની કૃપાથી આવું સામર્થ્ય હોય વૈષ્ણવો. અને નાસ્તિક આસુરીને પણ શ્રી ગુસાઈજી છે એ પ્રસંગોપાત પોતાનું આવું ઉગ્ર સ્વરૂપ અને પોતાના ભક્તજનનું સામર્થ્ય છે એ સ્વરૂપ બતાવતા હતા. એક સમય વાસુદેવદાસ છે શ્રી ગુસાઈજીની આજ્ઞા માગી અને શ્રાદ્ધ પક્ષની અંદર આગ્રા આવ્યા. અને ત્યાં આગ્રા આવી અને તેમના જે કછોડ ક્ષત્રિય યજમાન હતા એમને ત્યાં શ્રાદ્ધ હતું. એટલે શ્રાદ્ધ પક્ષમાં તેઓ છે એમને જમાડતા, ધોતી ઉપરણા આપતા. તો એવું કર્યું, એને દક્ષિણાની અંદર છે આ બધું આપતા. એટલે એ બધું એકઠું કરી લેતા અને પછી શ્રાદ્ધ પક્ષ વીત્યા પછી ધોતી ઉપરના બાંધી લેતા અને દ્રવ્ય છે એ દક્ષિણામાં મળતું એની મિશ્રીને ખાંડ લઈ વગેરે છે એ લઈ લેતા અને એની ગાંસડી છે એ માથે મૂકી દેતા. અને પછી તેઓ છે એ શ્રી ગુસાઈજીના ભંડારીને આ બધી જ વસ્તુ છે એ સોંપી દેતા. અને જે ધોતી ઉપરણા છે એ જલધરિયાઓને આપી દે કે આનું મંદિર વસ્ત્ર કરજો, ઝીણા છે એના તમે ગણના કરો છો. એટલે ગુસાઈજી એક વખત છે એ ત્યાં પધાર્યા તો જુએ છે તો કે મંદિરના જે આ વસ્ત્રો છે એ તો ખૂબ સ્વચ્છ છે. તો કે આ કોને પધરાવ્યા? તો કે વાસુદેવદાસ છકડા લાવ્યા છે. એટલે વાસુદેવદાસને પૂછ્યું કે આ તમે ક્યાંથી લાવ્યા છો? તો કે અમે અમારા યજમાનને અહીંયા ગયા અને ત્યાં શ્રાદ્ધ પક્ષની અંદર અમને બધી વસ્તુઓ આપે છે એ અમે અહીંયા લઈ આવીએ છીએ અને પ્રભુની સેવામાં અંગીકાર કરાવીએ છીએ. આથી ગુસાઈજી છે એ ખૂબ જ પ્રસન્ન થયા કે લૌકિક વસ્તુ છે એને અલૌકિક રીતે છે પ્રભુની સેવામાં ઉપયોગ કરે છે. એટલે ગુસાઈજી છે એમના સેવક પર આ વાસુદેવદાસ છકડા ઉપર ખૂબ જ પ્રસન્ન થયા છે. તો યજમાનને આવા પુરોહિત મળે તો યજમાનના આપેલા દ્રવ્યોનો પણ ઘણો એવો સુવિનિયોગ છે એ પ્રભુની સેવામાં થાય અને યજમાનની બુદ્ધિ છે એ ફરતા વાર પણ ન લાગે અને એને જે આ ભાવાવટીમાં રખડવું પડે છે એ પણ રખડવું ન પડે. આમ ઠાકોરજીના ચરણારવિંદમાં રતિ તથા અલૌકિક સુખની પ્રાપ્તિ થાય છે. વૈષ્ણવો જ્યારે બધા સેવકો છે, બીજા બધા વૈષ્ણવો છે એ ગુસાઈજીના સેવકો જ્યારે ઉત્સવો કરે ને ત્યારે વાસુદેવદાસ છકડાને ન બોલાવે. એટલે વાસુદેવદાસ છકડા એમ કે છે કે ગુસાઈજીને કે આ લોકો આટલા સરસ ઉત્સવો કરે પણ મને ક્યારેય બોલાવતા નથી. એટલે બધા સેવકોને વૈષ્ણવોને પૂછે છે કે તમે ભાઈ આ વાસુદેવદાસ છકડાને કેમ નથી બોલાવતા? તો કે એ તો એટલો બધો પ્રસાદ લે છે એટલે એને બોલાવતા નથી, કે અમારે એટલી વ્યવસ્થા કઈક રીતે કરવી. એટલે ગુસાઈ જેવી આજ્ઞા કરે છે કે તમે 100 વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાના હોય તો 50 જ વૈષ્ણવોને આમંત્રણ દેવું અને એના બદલામાં બીજા 50 બદલામાં તમારે વાસુદેવદાસ છકડાને બોલાવવાના. જો તમે 50 વૈષ્ણવને પ્રસાદ લેવડાવવાના હો તો ખાલી 25 જ વૈષ્ણવોને નિમંત્રણ આપવાનું, 25માં તમારે ખાલી એક વાસુદેવદાસ છકડાને કહેવાના. આ પ્રકારે તમે 5ને કહેતા હોય તો તમારે 2 જ વૈષ્ણવોને કહેવા, બાકી વાસુદેવદાસ છકડાને તો અવશ્ય તમારે આમંત્રણ આપવું. તો વાસુદેવદાસ છકડા છે કઈ આ પ્રસાદ આરોગવા માટેની ઉત્સવમાં જવા માટે નહોતા કહેતા. એને તો આ જે કઈ ઉત્સવો થાય છે એનો આનંદ પ્રાપ્ત કરવો હતો, એટલા માટે છે ગુસાઈજીને આવી વિનંતી કરી હતી વૈષ્ણવો. તો વાસુદેવદાસ છકડા આવા પરાક્રમી હતા, આટલા બધા તેઓ વૈષ્ણવો પણ એટલો સ્નેહ રાખવાવાળા હતા અને આ બધું જે કાંઈ છે એ ઠાકોરજીના પ્રતાપ બલે અને શ્રી ગુરુના પ્રતાપ બલે છે એ શક્ય છે. તો એમની કૃપા છે મહાપ્રભુજીની, શ્રી ગુસાઈજી અને ઠાકોરજીની કૃપા છે વાસુદેવદાસ છકડા ઉપર હર હંમેશ રહી છે વૈષ્ણવો. તેથી એવો આ વૈષ્ણવો તેઓ થયા છે. તો વાસુદેવદાસે છે આ પ્રકાર છે એ કર્યો છે. વિજ્ઞપ્તિ એટલા માટે કરી હતી પણ આનંદનો લાભ લેવા માટે જ છે એ વિજ્ઞપ્તિ કરી હતી. વૈષ્ણવો, તમને આ વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં.
હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. વધારે વાર્તા સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરશો. જય શ્રી કૃષ્ણ.